અને હવે વાત કરીએ સિરપ કાંડથી રાજ્યમાં મચેલા ખળભળાટની। ખેડાના નડિયાદમાં સિરપ પીવાથી 5 લોકોના મોત થઈ ગયા હતા। આ સિરપ નશાયુક્ત હતી, જેના કારણે આ તમામ લોકો મોતને ભેટ્યા છે। હવે આ મામલે નડિયાદ ગ્રામ્ય પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાઈ। ઇન્ચાર્જ પીઆઈ ડીએન ચુડાસમા ફરિયાદી બન્યા છે। કુલ 5 લોકો સામે નોંધાઈ છે પોલીસ ફરિયાદ। નડિયાદના 1, બલોદરાના 2 અને વડોદરાના 2 લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે। 3 આરોપીઓની ગઈકાલે જ અટકાયત કરી લેવામાં આવી હતી। તેમની પૂછપરછ કરવામાં આવી છે અને તપાસમાં વધુ 2 આરોપીના નામ ખુલ્યા છે। ખુદ ઇન્ચાર્જ પીઆઈ છે તેઓ ફરિયાદી બન્યા છે અને વધુ 5 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે। ગઈકાલે પણ 3 આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી અને તેમની પણ પૂછપરછ કરવામાં આવી હતી। તેઓ આ સિરપનો જથ્થો છે એ ક્યાંથી લાવ્યા હતા અને શા માટે તેઓ આ પ્રકારનું કાર્ય કરતા હતા તે દિશામાં તપાસ ચાલી રહી છે। આપને જણાવી દઈએ કે આ નશાયુક્ત સિરપમાં 5 લોકો મોતને ભેટ્યા છે। તો રાજ્યભરમાંથી હજારોની સંખ્યામાં નશાકારક સિરપનો જથ્થો ઝડપાઈ રહ્યો છે, તેમાં બનાસકાંઠા પણ બાકાત નથી। બનાસકાંઠાના દિયોદરમાંથી પણ નશાકારક સિરપનો જથ્થો ઝડપાયો છે। તમામ વિગતો આપી દઈએ તો દુર્ગા સેલ્સ એજન્સીના ગોડાઉનમાંથી સિરપની 6870 બોટલ સાથે 10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે। તો દિયોદર પોલીસે સેલ્સ એજન્સીના માલિક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે। ખેડા સિરપ કાંડના રાજ્યભરમાં પડઘા પડ્યા છે। ગુજરાતમાં ઠેર ઠેર પોલીસે નશાના વેચતા સામાન પર સકંજો કસ્યો। ગઈકાલે રાજકોટમાં 80 ફૂટ રોડ પર અમૂલ સર્કલ નજીક તપાસ હાથ ધરવામાં આવી। સુરતમાં એક મેડિકલ સ્ટોરમાંથી 2000થી વધુ નશાકારક સિરપ ઝડપાઈ। ગાંધીનગરના અડાલજપોર ગામેથી પણ 2 અલગ અલગ પાર્લરમાંથી 90 બોટલ સાથે 2 આરોપીને ઝડપ્યા। મહેસાણા જિલ્લાના વિવિધ સ્થળોએથી પોલીસે અંદાજે 4 લાખની 2633 બોટલ જપ્ત કરી છે। તો આ ઉપરાંત મોરબીના ઓમ કોમ્પ્લેક્સમાંથી પણ તાલુકા પોલીસે 12080 બોટલ સિરપ ઝડપીને દુકાનદાર સામે કાર્યવાહી કરી છે। જ્યારે પાટણમાં પણ સમીના અનવરપુરા ગામેથી 7.32 લાખની કિંમતની સિરપની બોટલો જપ્ત કરવામાં આવી છે। રાજ્યના તાલુકા મથકો અને અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં પણ નશાના સામાનનો વેપલો બરાબરનો ફૂલ્યો ફાલ્યો છે। અમરેલીના વડિયાથી 7 પેટી સિરપ ઝડપાઈ। લુણાવાડામાં 76 મેડિકલ સ્ટોર તેમજ પાનની દુકાનમાં પોલીસની તપાસ હાથ ધરાઈ। જ્યારે ખેડાના વડતાલ, ઉત્તરસંડા, વલેટવા ગામેથી નશાનો સામાન જપ્ત કરાયો છે। બનાસકાંઠાના ભીલડીમાંથી પણ પોલીસે 1090 બોટલ જપ્ત કરી છે। તો ગઢડામાંથી આઈસ્ક્રીમના ગોડાઉનમાંથી છુપાયેલી 12000ની કિંમતની સિરપની બોટલો ઝડપીને નમૂના તપાસ અર્થે એફએસએલમાં મોકલવામાં આવ્યા છે।